હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં। આજે આપણે બનાવીશું કપુરિયાની રેસીપી। તો ઘરે જ કપુરિયાનો લોટ મિક્સરમાં બનાવીને આજે આપણે બે અલગ રીતે કપુરિયા બનાવીશું અને આ કપુરિયા ખાવામાં એટલા ટેસ્ટી અને સોફ્ટ બનશે કે ઘરમાં નાના બાળકોથી લઈ મોટા બધા જ ખાઈ શકશે। સવારના નાસ્તા માટે કે પછી સાંજના નાસ્તા માટે તમે આ કપુરિયા એકદમ ઝડપથી બનાવીને તૈયાર કરી શકો છો। તો ચાલો બનાવીએ। રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો અને હજી સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરીને બાજુમાં રહેલા બેલ આઇકન બટનને ક્લિક કરજો, એટલે મારી દરેક નવી રેસીપીની નોટિફિકેશન આવશે। તો ચાલો બનાવીએ। તો સૌથી પહેલાં આપણે કપુરિયાનો લોટ બનાવીશું। તો તેના માટે પેનમાં 1 કપ ચોખા ઉમેરીશું। તો અહીંયા તમે બાસમતી સિવાય કોઈ પણ કોલમ કે પછી કોઈ પણ ખીચડિયા ચોખાનો યુઝ કરી શકો છો। અને હવે લો ગેસની ફ્લેમ પર આપણે ચોખાને 2 મિનિટ માટે શેકી લઈશું। તો અહીંયા જો તમારા ઘરમાં તડકો આવતો હોય તો તમે તડકામાં 1 કલાક માટે ચોખા અને દાળ બંનેને શેકીને પણ તેનો યુઝ કરી શકો છો। તો આ રીતે આપણે ચોખાને સ્લો ગેસની ફ્લેમ પર 2 મિનિટ માટે શેકી લઈશું। અહીંયા મેં લગભગ ચોખાને 2 મિનિટ જેવા સ્લો ગેસની ફ્લેમ પર શેકી દીધા છે। તો હવે આપણે ચોખાને આ રીતે પ્લેટમાં નીકાળી લઈશું અને આખી પ્લેટમાં આપણે ચોખાને ફેલાવી દઈશું। અને હવે એ જ પેનમાં આપણે અડધો કપ ચણાની દાળ અને 1/4 કપ જેટલી તુવેરની દાળ ઉમેરી દઈશું। અને હવે બંને દાળને પણ આપણે 3 થી 4 મિનિટ માટે સ્લો ગેસની ફ્લેમ પર શેકી દઈશું। તો અહીંયા ચોખાને શેકાતા એકદમ ઓછો સમય લાગશે અને દાળને શેકાતા થોડોક વધારે સમય લાગશે। તો તમારે ચોખા અને દાળ બંનેને આ રીતે અલગ જ શેકવાના છે। તો સ્લો ગેસની ફ્લેમ પર 3 થી 4 મિનિટ માટે આપણી દાળ એકદમ સરસ ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકી લઈશું। તો અહીંયા દાળને શેકાતા લગભગ 3 થી 4 મિનિટ જેવું થઈ ગયું છે। આ રીતે આપણે હાથેથી થોડુંક અડીને ચેક કરી લેવાનું। આપણી દાળ એકદમ સરસ ક્રિસ્પી થઈ ગઈ છે। તો હવે આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું અને દાળને પણ આપણે ચોખાની સાથે જ મિક્સ કરીશું। અને હવે આ રીતે દાળને ચોખાની સાથે મિક્સ કરીને આપણે તેને 5 મિનિટ માટે ઠંડી થવા માટે રાખીશું। લગભગ 5 મિનિટ જેવું થઈ ગયું છે અને આપણા દાળ અને ચોખા એકદમ સરસ રીતે ઠંડા થઈ ગયા છે અને ક્રિસ્પી પણ છે। તો હવે આપણે એક મિક્સર જાર લઈશું અને બધા જ દાળ ચોખાને મિક્સર જારમાં ઉમેરી દઈશું। અહીંયા જો તમે વધારે ક્વોન્ટિટીમાં બનાવતા હોય તો તમે અડધું કરીને પણ તેનો લોટ બનાવી શકો છો। તો હવે આ રીતે બધા દાળ ચોખાને મિક્સર જારમાં ઉમેરીને આપણે તેનો કરકરો લોટ બનાવી લઈશું। તો અહીંયા તમે જોઈ શકો છો મેં આ રીતે દાળ અને ચોખાનો કરકરો એવો લોટ દળીને તૈયાર કરી લીધો છે। તો આ લોટને તમે એરટાઇટ કન્ટેનરમાં ભરીને 3 થી 4 મહિના સુધી સ્ટોર પણ કરી શકો છો। હવે એક બાઉલમાં આપણે બધા જ લોટને નીકાળી લઈશું। તો આ લોટ લગભગ 2 કપ જેટલો થશે। તો આપણે અત્યારે 1 કપ લોટમાંથી કપુરિયા બનાવીશું। 1 કપ લોટમાંથી તમે 4 લોકોને સર્વ કરી શકો એટલા તમારા કપુરિયા બનીને તૈયાર થશે। કપુરિયા બનાવવા માટે આપણે ગેસ ઉપર એક જાડા તળિયાવાળી પેન લઈશું અને તેમાં 1.5 કપ પાણી ઉમેરીશું। તો 1 કપ લોટની સામે તમારે 1.5 કપ જેટલું પાણી લેવાનું છે। અને હવે પાણી થોડું ગરમ થઈ જાય એટલે તેમાં 1 ટીસ્પૂન કે પછી સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું। 3 ટીસ્પૂન સફેદ તલ ઉમેરીશું। તો સફેદ તલનો ટેસ્ટ કપુરિયામાં એકદમ સરસ લાગશે। 1/4 ટીસ્પૂન જેટલી હળદર ઉમેરીશું। અડધી ટીસ્પૂન કરતાં થોડીક ઓછી આદુની પેસ્ટ ઉમેરીશું અને 1 ટીસ્પૂન જેટલા લીલા મરચાંની પેસ્ટ ઉમેરીશું। તો અહીંયા લીલા મરચાંનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછું કરી શકો છો। હવે બધી સામગ્રીઓને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું। હવે ગેસની ફ્લેમ સ્લો જ રાખીશું અને તેમાં 1 બાઉલ ખમણેલી દૂધી ઉમેરી દઈશું। તો અત્યારે દૂધીની ફૂલ સિઝન છે એટલે મેં દૂધી લીધી છે, પણ તમે તેની જગ્યાએ લીલી તુવેરને અધકચરી ક્રશ કરીને પણ ઉમેરી શકો છો। પણ દૂધીના લીધે આપણા કપુરિયા એકદમ સોફ્ટ બનશે અને જેવા આપણે મુઠિયા ખાતા હોઈએ છીએ એવો ટેસ્ટ પણ આવશે। તો આ રીતે બધી દૂધીને આપણે પાણીમાં એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું। અને હવે તેમાં 1/4 ટીસ્પૂન જેટલો પાપડ ખાર ઉમેરી દઈશું। અડધી ટીસ્પૂન જેટલો અજમો ઉમેરીશું। તો અહીંયા જો પાપડ ખાર તમારા ઘરમાં ના હોય તો તમે તેની જગ્યાએ ખાવાના સોડાનો ઉપયોગ પણ કરી શકો છો, પણ પાપડ ખારના લીધે આપણા કપુરિયા એકદમ સોફ્ટ બનશે। તો એ બંને વસ્તુને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું। અને હવે આપણે જે લોટ દળીને તૈયાર કરેલો તેમાંથી 1 કપ જેટલો લોટ લઈશું અને હવે આ રીતે આપણે થોડો લોટ પાણીમાં ઉમેરતા જઈશું અને સ્પેચ્યુલાની મદદથી એકદમ સરસ રીતે મિક્સ કરતા જઈશું। તો અહીંયા તમારે લોટ ઉમેરતી વખતે પણ ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની છે અને લોટ તમારે એકસાથે બિલકુલ નથી ઉમેરવાનો, નહીં તો ગાંઠા પડી જશે। તો બિલકુલ આ જ રીતે આપણે થોડો લોટ ઉમેરતા જઈશું અને મિક્સ કરતા જઈશું।
તો અહીંયા મેં થોડો થોડો કરીને 1 કપ જેટલો બધો જ લોટ ઉમેરી દીધો છે. હવે તેમાં ઉપરથી અડધા લીંબુનો રસ ઉમેરી દઈશું અને સ્લો ગેસની ફ્લેમ પર એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા લીંબુના રસની જગ્યાએ તમે થોડું દહીં પણ ઉમેરી શકો છો, પણ લીંબુના રસથી એકદમ સરસ એવો ટેસ્ટ આવશે. તો હવે આ રીતે આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. અને હવે આ રીતે મિક્સ થઈ જાય એટલે આપણે થોડુંક મિક્સર હાથમાં લઈશું અને તેમાંથી ગોળો બને છે કે નહીં તે આપણે ચેક કરી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો એકદમ પ્રોપર રીતે આપણો આ રીતે ગોળો બનીને તૈયાર થઈ જાય છે. જો આ સ્ટેજ ઉપર તમને લાગતું હોય કે તમારું મિક્સર થોડુંક પણ ઢીલું છે તો તમે 1 ચમચી જેટલો જે તૈયાર કરેલો દળેલો લોટ હતો તે ઉમેરી શકો છો, પણ અહીંયા મને બિલકુલ પણ જરૂર નથી. જો તમે વધારે પડતો લોટ ઉમેરી દેશો તો તમારું મિક્સર એકદમ હાર્ડ થઈ જશે. તો હવે આ રીતે આપણે મિક્સરને પેનમાં ફેલાવી દઈશું અને ગેસની ફ્લેમ ઓફ કરીને તેને ઢાંકીને 5 મિનિટ માટે રેસ્ટ આપીશું. તો હવે લગભગ 5-1 મિનિટ જેવું થઈ ગયું છે. તો આ રીતે આપણે એકવાર મિક્સરને સ્પેચ્યુલાથી મિક્સ કરી લઈશું. તો અહીંયા મેં સ્ટીમરની પ્લેટને તેલથી એકદમ સરસ રીતે ગ્રીસ કરી લીધી છે. હવે હાથ ઉપર થોડુંક તેલ લગાવીશું અને મિશ્રણ હાથમાં લઈને આપણે એકદમ સરસ રીતે મસળીને તેમાંથી મોટું લૂ બનાવીશું. આ રીતે લૂ બની જાય એટલે આપણે વચ્ચે આંગળીથી થોડોક હોલ કરીશું અને આ જ રીતે આપણે બાકીના બીજા બધા જ કપુરિયા બનાવીને તૈયાર કરી લઈશું. તો અડધા મિક્સરમાંથી આપણે ગોળ શેપના કપુરિયા બનાવીશું અને બાકીના 2 આપણે જે રીતે મુઠિયા બનાવતા હોઈએ છીએ એ રીતે આપણે બનાવીશું. તો આ રીતે આપણે હાથમાં થોડુંક મિક્સર લઈને આ રીતે સિલિન્ડર શેપ આપણે જે રીતે મુઠિયાનો આપતા હોઈએ છીએ એ રીતે આપી દઈશું. તો અહીંયા મેં ટોટલી 2 સિલિન્ડર શેપમાં અને બાકીના મિશ્રણમાંથી ગોળ શેપના કપુરિયા બનાવીને તૈયાર કરી લીધા છે અને સ્ટીમરમાં પણ પાણીને ગરમ કરવા માટે રાખી દીધું હતું. તો અહીંયા આપણા સ્ટીમરમાં પાણી એકદમ સરસ રીતે ગરમ થઈ ગયું છે. તો હવે તૈયાર કરેલી પ્લેટને આપણે આ રીતે સ્ટીમરમાં રાખી દઈશું અને હવે મીડિયમ ગેસની ફ્લેમ પર તેને 15 મિનિટ માટે ઢાંકીને સ્ટીમ થવા દઈશું. તો હવે 15 મિનિટ પછી આપણે કપુરિયાને ચેક કરી લઈશું. તો આ રીતે આપણે છેક અંદર સુધી નાઈફ ઉમેરીશું. તો અહીંયા તમે જોઈ શકો છો આપણી નાઈફ એકદમ ક્લીન આવે છે, મતલબ કે આપણા કપુરિયા એકદમ સરસ રીતે સ્ટીમ થઈ ગયા છે. તો હવે આપણે પ્લેટને બહાર નીકાળી દઈશું અને ગરમ હોય ત્યારે જ આપણે ગરમ ગરમ કપુરિયાને આ રીતે સર્વ કરીશું. કપુરિયા ગરમ હોય ત્યારે ખાવાની બહુ જ મજા આવે છે. તો હવે બાકીના આપણે જે સિલિન્ડર શેપમાં બનાવેલા તેને જેમ આપણે મુઠિયાને કટ કરતા હોઈએ છીએ એ રીતે કટ કરી લઈશું અને આ રીતે કટ કરેલા કપુરિયાને આપણે મુઠિયાનો જે રીતે વઘાર કરતા હોઈએ છીએ એ રીતે તમે રાઈ, તલ અને લીમડાનો વઘાર કરીને ખાઈ શકો છો. બહુ જ ટેસ્ટી લાગશે. તો તમે આ બંનેમાંથી જે રીત સારી લાગે એ રીતે કપુરિયા બનાવીને તૈયાર કરી શકો છો. તો અહીંયા તમે જોઈ શકો છો આપણા કપુરિયા એકદમ સોફ્ટ બનીને તૈયાર થયા છે. ઘરમાં નાનાથી લઈ મોટા દરેકને આ કપુરિયા બહુ જ પસંદ આવશે. ઉપરથી આપણે તેલ અને અચાર મસાલાથી તેને સર્વ કરીશું. અચાર મસાલો ઘરે કેવી રીતે બનાવો તેની રેસીપી મેં મારી નવી ચેનલ ગુજરાતી ફૂડમાં અપલોડ કરેલી છે. રેસીપીની લિંક તમને નીચે વિડીયોના નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. તો આજની મારી રેસીપી તમને કેવી લાગી મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ બટનને ક્લિક કરજો એટલે મારી દરેક નવી રેસીપીની નોટિફિકેશન આવશે. થેન્ક યુ ફોર વોચિંગ.